Good morning, Vidyarthi Mitro. Welcome to Sakar Cryptician Online Video Lecture. Vidyarthi Mitro, last video lecture ni andar apne check ne lagta vyavaharuni dvya sarna mudda purna karya. Ane ave aa video lecture ni andar apne pache ek nava different prakarna vyavaharna dvya sarna mudda taraf agar vadisu. To mitro, aajna video lecture ni andar je point tamare bhanvano chhe એ છે માલ પરતને લગતા વ્યવહારોની દ્વિય અસર. એક્ચ્યુઅલી ધંધાકીય એકમમાં માલ પરતને લગતા જે વ્યવહારો બને છે મિત્રો એમાં બે સ્વરૂપો રહેલા હોય છે. એ બંને સ્વરૂપને લગતી સમજૂતી આજના આ વિડિયો લેક્ચરની અંદર આપણે ભણવાની છે, જેમાં એક છે ખરીદ માલ પરતનું સ્વરૂપ, બીજું છે વેચાણ માલ પરતનું સ્વરૂપ. પરંતુ ક્યારે કયા પ્રકારનો વ્યવહાર ખરીદ માલ પરતનો કહેવાય, ક્યારે કયા પ્રકારનો વ્યવહાર વેચાણ માલ પરતનો કહેવાય, જો આ પ્રકારના વ્યવહારો આવે તો એમાંથી દ્વિઅસર કેવી રીતે બનાવવી, આ બધો ખ્યાલ સમજતા પહેલા પ્રોપર માલ પરત છે શું એના વિશેની સમજૂતી મેળવી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, કેટલીક વખત એવું બનતું હોય છે કે આપણે બજારમાંથી જથ્થાબંધ વેપારી પાસેથી જ્યારે ખૂબ મોટા જથ્થામાં માલ ખરીદીને લાવીએ, અથવા તમારા ગ્રાહકને તમે છૂટક માત્રાની અંદર જ્યારે વસ્તુનું વેચાણ કરો છો, ધેટ મીન્સ કે માલનું વેચાણ, ત્યારે અમુક પ્રકારની વસ્તુ એવી હોય છે મિત્રો કે જે પહેલેથી કમ્પ્લીટ પેકિંગ થઈને આવે છે. 500 ગ્રામનું પેકિંગ હોય, 200 ગ્રામનું પેકિંગ હોય, 100 ગ્રામનું પેકિંગ હોય, ઇવન 1-1 કિલોનું મોર ધેન એના કરતાં પણ વધારે જથ્થાનું પેકિંગ હોય. હવે આ પ્રકારની પેકેટ ફૂડવાળી વસ્તુ જ્યારે આપણે બહારથી ખરીદીએ યા આપણા ગ્રાહકને વેચીએ મિત્રો, ત્યારે એની અંદરની વસ્તુની ગુણવત્તાનો કોઈને ખ્યાલ રહેતો નથી. સપોઝ માની કે તમે બજારમાંથી મોટા જથ્થામાં અમુક પ્રકારની વસ્તુ પેકિંગ ફૂડમાં ખરીદીને લાવ્યા, પરંતુ જ્યારે લાવ્યા પછી એનો ઉપયોગ કરવાનો થાય ત્યારે તો મિત્રો પેકેટ ઓપન કરવું જ પડે છે. એ પેકેટ ઓપન કર્યા પછી જ્યારે એની અંદરથી વસ્તુ કાઢવામાં આવે અને જો એ વસ્તુ બગડેલી હોય તો બગડેલી નુકસાનીવાળી વસ્તુ આપણે ક્યારેય આપણી પાસે રાખતા નથી, ઓન ધી સ્પોટ એને રિટર્ન કરીએ છીએ. સેમ એઝ તમે એનું એ જ પેકેટ જોયા જાણ્યા મૂક્યા વગર તમારા ગ્રાહકને આપી દીધું. હવે ગ્રાહક જ્યારે એના ઘરે લઈ જાય છે એને તો વપરાશ કરવાનો છે. સપોઝ એના ઘરે ગયા પછી એને પેકેટ ઓપન કર્યું હોય ને એમાંથી કોઈ વસ્તુ એને બગડેલી ખરાબ નુકસાની વાળી જોવા મળે તો ઓન ધી સ્પોટ એ જોડે રાખતો નથી, એ ગ્રાહક પણ આપણને એ જ વસ્તુ પાછી આપે છે. તો આ રીતે તમારી પાસેથી અથવા તમારા ગ્રાહક પાસેથી વસ્તુ નુકસાની યા બગડેલી હોવાને કારણે જે પાછી આવી એને કહેવાય છે માલ પરત અંગેનો વ્યવહાર. તમે માલની ખરીદી કરો યા વેચાણ કરો, પરંતુ એની અંદરથી જો બગડેલું નુકસાનીવાળી વસ્તુ હોય તો ઓન ધી સ્પોટ આપણે એને રિટર્ન કરી રહ્યા હોઈએ છીએ. બસ આને કહેવાય ગુજરાતી ભાષામાં માલ પરત અંગેનો વ્યવહાર, જેને લગતી આજના આ વિડીયો લેક્ચરમાં આપણે બે અસર સમજવાની છે. પરંતુ મેં કીધું એ પ્રમાણે માલ પરતને લગતો જ્યારે ધંધાકીય એકમમાં વ્યવહાર બને મિત્રો, તેના બે સ્વરૂપ રહેલા હોય છે. એક ખરીદ માલ પરતનું સ્વરૂપ, બીજું છે વેચાણ માલ પરતનું સ્વરૂપ. પોઈન્ટ ટુ બી નોટેડ, જો આપણે ભૂતકાળમાં માલની ખરીદી કરી હોય અને એમાંથી અમુક કિંમતનો માલ નુકસાનીવાળો અથવા બગડેલો હોય અને એ જ્યારે પરત કરીએ તો શોર્ટકટમાં યાદ રાખવાનું, ખરીદીમાંથી પરત કરેલો માલ એ બનશે ખરીદ માલ પરતનું સ્વરૂપ. ઊંધું તમે તમારા ગ્રાહકને માલનું વેચાણ કર્યું હોય, એમાંનો અમુક માલ ખરાબ બગડેલો કે નુકસાનીવાળો હોવાને કારણે ગ્રાહક જ્યારે આપણને માલ રિટર્ન કરે તો વેચાણ પૈકીનો અમુક કિંમતનો માલ જે આપણને પરત થાય એને કહેવાય વેચાણ માલ પરતનું સ્વરૂપ. સો રિમેમ્બર વન થિંગ, માલ પરતના વ્યવહારમાં બે સ્વરૂપો છે. ક્યારેક તમારી પાસે વ્યવહાર ખરીદ માલ પરત અંગેનો પણ આવી શકે છે, ક્યારેક તમારી પાસે વ્યવહાર વેચાણ માલ પરતનો પણ આવી શકે છે. હવે થિંક અબાઉટ ઇટ કે ખરીદ માલ પરત અને વેચાણ માલ પરતના વ્યવહારમાં અસર કેવી રીતે બનાવવાની, ધ્યાનથી સમજજો. જ્યારે વ્યવહારમાં ખરીદ માલ પરત સંકળાયેલો હોય તો એની એક અસર આ રીતે દર્શાવવી પડે, ખરીદેલો માલ પરત થાય છે એમ માનીને અસર બતાવવાની, અથવા જો વેચાણ પૈકીનો અમુક કિંમતનો માલ પરત થતો હોય મિત્રો તેની એક અસર આ રીતે બતાવવાની,
કે વેચેલ માલ પરત આવે છે, ખરીદેલો માલ પરત આપણે કરીએ છીએ, ધેટ મીન્સ એ આપણી પાસેથી જાય છે. એટલે એવું લખવું પડે કે ખરીદેલ માલ પરત થાય છે અને વેચેલો માલ આપણી પાસે રિટર્ન આવે, ધેટ મીન્સ એની અસરમાં લખવું પડે કે વેચેલો માલ પરત આવે છે. ઓકે, તો આ રીતે વ્યવહારમાં માલ પરતને લગતી બાબતો સંકળાયેલી હશે. તમારે કયું સ્વરૂપ છે એ નક્કી કરવાનું. ખરીદ માલ પરતનું સ્વરૂપ જોવા મળે તો ખરીદેલો માલ પાછો જાય છે એમ માનીને અસર બતાવીશું. વેચેલો માલ પરતનું સ્વરૂપ જોવા મળે તો વેચેલો માલ પાછો આવે છે એમ માનીને એક અસર બતાવવાની. બીજી અસર તો ભૂતકાળમાં જે રીતે અત્યાર સુધીના વ્યવહારો સોલ્વ કરાયા એમાંથી એકાદ અસર મળી જશે મિત્રો. બસ આ રીતે માલ પરતની એક અસર અને બીજી અસર અન્ય વ્યવહારોના ભૂતકાળના સ્ટેપ પ્રમાણેની સ્મૃતિને તમારે દ્વિઅસર બનાવવાની છે. ચલો, માલ પરતને લગતી બાબતોની સમજૂતી આપણે ક્લિયર કરી. હવે જુદા જુદા એક્ઝામ્પલ્સ લઈને માલ પરતના વ્યવહારમાંથી બનતી દ્વિઅસરનો ખ્યાલ મેળવીએ. ઓકે,